સહયોગી આરતી મહેતા જોડાયા છે. આરતી, ગુડ મોર્નિંગ, અને જણાવો કે આજે સપ્તાહના પહેલા દિવસે, મહિનાના પહેલા દિવસે, અને નવા નાણાકીય વર્ષ 2024-25ના પહેલા દિવસે આપણને વૈશ્વિક બજારોથી કેવા સંકેત મળી રહ્યા છે? જી, ગુડ મોર્નિંગ નીરજ. નાણાકીય વર્ષ 2025 જે છે તેના સારા સંકેતો આપણને ગ્લોબલ બજારોથી મળતા દેખાયા છે. જુઓ, અમેરિકી બજારની વાત કરી લઈએ તો દાઉ અને S&P 500માં એક સારી તેજી સાથેનો કારોબાર જોવા મળ્યો. નાસ્ડેકમાં થોડું ઘણું ફ્લેટ ટુ નેગેટિવ આપણને ક્લોઝિંગ જોવા મળતું દેખાયું છે. પણ US અને એશિયન બજારોથી સારી, આપણા માર્કેટ સારા ઓપન થાય તેવા સંકેતો આપણને મળતા દેખાયા છે. ખાસ કરીને S&P 500ની વાત કરી લઈએ, ત્યાં કઈ રીતે આપણને કારોબાર જોવા મળતો દેખાયો છે તો Q1માં આપણે ખાસ કરીને વાત કરીએ તો જે 10%થી વધુનો ઉછાળો છે આપણને S&P 500માં જોવા મળતો દેખાયો છે. અને 2019 પછી સૌથી વધી તેજી જે છે આપણને Q1માં ખાસ કરીને S&P 500એ બતાવી છે. તો એક ઇન્ડાઇસિસ જે છે, US ઇન્ડાઇસિસમાં S&P 500નું પ્રદર્શન ખાસું એવું સારું આપણને રહેતું દેખાયું છે. અને Q1માં ખાસ કરીને વાત કરીએ તો જે S&P 500 છે તે આપણને 3 વર્ષના ઉચ્ચતમ સ્તરે પણ પહોંચતો દેખાયો છે ઇન્ડેક્સ જે છે. તો એક સારી એવી ખરીદારી આપણને US માં ઇન્ડાઇસિસ ખાસ કરીને S&P 500માં આપણને બનતી દેખાઈ રહી છે. IT ની ખાસ કરીને વાત કરી રહીએ તો મેટા અને એનવીડિયા આ બે શેર્સ એવા છે જેમાં સૌથી વધારે ઉછાળો આપણને જોવા મળતો દેખાયો છે. પણ તેમ છતાં નાસ્ડેક થોડું ઘણું ફ્લેટ ટુ નેગેટિવ કારોબાર કરતું દેખાયું. વાત કરી લઈએ ઉર્જા અને ઔદ્યોગિક ક્ષેત્રોમાં તો 6 સપ્તાહમાં તેજી જે છે તે આ બંને ક્ષેત્રમાં આપણને યથાવત રહેતી દેખાઈ રહી છે. સાથે જ નાણાકીય વર્ષ 2025ની વાત કરીએ તો ચીનના બજારો જે છે તેમાં વધારો થવાની અપેક્ષા ખાસ કરીને આપણને બનતી દેખાઈ રહી છે. ત્યાં પ્રદર્શન જે છે તે આપણને સારું રહેતું દેખાઈ શકે છે એવી અપેક્ષા અત્યારે બનતી દેખાઈ રહી છે. તો ઓવરઓલ US માર્કેટ તરફથી જે સંકેતો આપણને મળતા દેખાઈ રહ્યા છે તે પોઝિટિવ સંકેતો છે. ખાસ કરીને જે US ના કોર PCE ઇન્ડેક્સ, પ્રાઇસ ઇન્ડેક્સ આવ્યા હતા, એટલે કે પર્સનલ કન્ઝમ્પશન એક્સપેન્ડિચરના જે ડેટા આવ્યા હતા તેના મંથ ઓન મંથ પર એક ડેટા પર નજર કરી લઈએ તો જો જાન્યુઆરીમાં જે 0.5% પર હતું તે ઘટી અને ફેબ્રુઆરીમાં 0.3% પર આપણને રહેતું દેખાયું છે. સાથે જ આપણે યર ઓન યર ડેટાની વાત કરી લઈએ તો અહીંયા કઈ રીતે US કોર PCE પ્રાઇસ ઇન્ડેક્સના આંકડા આવતા દેખાયા છે તો જે જાન્યુઆરીમાં 2.90 પર હતા તે ઘટી અને ફેબ્રુઆરીમાં 2.80 પર આપણને રહેતા દેખાયા છે. તો આ એક્સપેન્ડિચર જે છે તે આપણને થોડું ઘણું ઘટતું જોવા મળતું દેખાયું છે. બીજી બાજુ ચાઇનાના જે NBS મેન્યુફેક્ચરિંગ PMIના ડેટા આવ્યા હતા તેના ઉપર નજર કરી લઈએ તો મંથ ઓન મંથ ડેટા છે 49.1% ફેબ્રુઆરીમાં હતું જે વધી અને 50.8% પર આપણને રહેતું દેખાયું છે. તો આ PMI મેન્યુફેક્ચરિંગ PMIના આંકડા આપણને ચાઇના તરફથી સુધરતા દેખાયા છે. તો આ એક પોઝિટિવ ફેક્ટર જે છે તે બનતું દેખાઈ રહ્યું છે. પણ સામે ક્રૂડની વાત કરી રહીએ તો આપણા બજાર માટે થોડી ઘણી ચિંતા અહીંયાથી બનતી દેખાઈ રહી છે કારણ કે બ્રેન્ટનો ભાવ ફરી એકવાર આપણને 87ને પાર પહોંચતો દેખાયો છે. જે રીતે આપણે સતત 4થા મહિને જોઈ રહ્યા છે ક્રૂડમાં એક તેજી સાથેનો કારોબાર છે. WTIની વાત કરીએ તો ત્યાં પણ કિંમતો જે છે 83ની ઉપર આપણને પહોંચતી દેખાઈ રહી છે. અને અમુક જે જીઓપોલિટિકલ તણાવ ચાલી રહ્યા છે તેને કારણે ક્રૂડને સપોર્ટ મળી રહ્યો છે. અને બીજી બાજુ ઓપેક પ્લસ દેશો જે છે તે ફરી એકવાર ક્રૂડનું ઉત્પાદન જે છે તે ઘટાડવા પર વિચાર કરી રહ્યા છે. તો ઓપેક પ્લસની બેઠક હવે જે થશે તેના ઉપર ખાસ ફોકસ રહેશે. પણ અત્યારે ક્રૂડની કિંમતો ફરી એકવાર બ્રેન્ટના ભાવ 87ની ઉપર આપણને કારોબાર કરતા દેખાઈ રહ્યા છે. સોનાની વાત કરી રહીએ તો ત્યાંથી પણ આપણને પોઝિટિવ જે છે તે કારોબાર કરતું દેખાઈ રહ્યું છે કારણ કે ફરી એકવાર રેકોર્ડ ઊંચા ઉપલા સ્તર આપણને કોમેક્સ ગોલ્ડ પર બનતા દેખાયા છે. અને સ્થાનિક બજારમાં પણ ખાસ કરીને આપણે ઉપલા સ્તર આપણને જોવા મળે તેવા સંકેતો બનતા દેખાઈ રહ્યા છે. તો ઓવરઓલ એશિયન બજારની વાત કરી લઈએ, પોઝિટિવ સંકેતો આપણને ત્યાંથી બનતા દેખાઈ રહ્યા છે. અને US માર્કેટની વાત કરીએ તો ત્યાંથી પણ પોઝિટિવ છે. એશિયાના બજારોની વાત કરું જો શેંઘાઈ હેંગસેંગમાં 1-1.5% સુધીની પોઝિટિવિટી આપણને બનતી દેખાઈ રહી છે. તો એશિયન માર્કેટ તરફથી એક પોઝિટિવ સંકેતો છે. અને વાત કરી લઈએ ગિફ્ટ નિફ્ટીની, શરૂઆતી કારોબારમાં 51 પોઈન્ટ જેટલી પોઝિટિવિટી આપણને ગિફ્ટ નિફ્ટી તરફથી બનતી દેખાઈ હતી. અત્યારે જો 38 પોઈન્ટ જેટલી પોઝિટિવિટી ગિફ્ટ નિફ્ટી તરફથી બનતી દેખાઈ રહી છે. 22,526ના લેવલ અત્યારે ગિફ્ટ નિફ્ટી તરફથી ઇન્ડિકેશન મળતા દેખાઈ રહ્યા છે કે આપણે પોઝિટિવલી ઓપન થાય આપણા બજાર તેવા સંકેતો અત્યારે હાલ બનતા દેખાઈ રહ્યા છે. તો નવું નાણાકીય વર્ષ અને પોઝિટિવ શરૂઆત બજારની કઈ રીતે ઓપનિંગ થાય છે તેના પર ખાસ ફોકસ રહેશે.